वचनामृत गढ़ा मध्य दस भाग त्रण। हवे भक्ति नी रीत तो एम छे जे जारे समुद्र मंथन करूं त्यारे समुद्र माथी लक्ष्मीजी निसर्या पछी लक्ष्मीजी आत्मा वरमाला लेने विचार करो जे वरवा योग्य कोण छे तेने हूँ वरूं। पछी जा तपासी ने जोयूं त्या तो जेमा रूप तेमा रूड़ा गुण नहीं ने जेमा कैंक गुण तेमा रूप नहीं एवी रीते घणाक ने विषय मोटा मोटा कलंक दीठा। पछी देवता मात्र तथा दैत्य मात्र तेने कलंकना भरा देखीने सर्वगुणे करीने संपूर्ण अने सर्वदोषे रहित ने सर्व सुखना निदान एवा एक भगवान ने ज दीठा। त्यारे लक्ष्मी जी ने भगवान ने विषे दृढ़ भक्ति थई पछी अति प्रेमे करीने भगवान ने वरमाला पहेरावी ने भगवान ने वर्या माटे एवा कल्याणकारी गुण ने जे जाणवा ने परमेश्वरनो दृढ़ आश्रय करवो तेनू ज नाम भक्ति छे। ये वार्ता सांभळी ने मुक्तानंद स्वामी श्री महाराज ने पूछो जे हे महाराज ज्ञान वैराग्य ने भक्ति एने विषे परमेश्वर ने विषे प्रीति थवानो केने विषे अधिक दैवता ते समझाणो नहीं। पछी श्रीजी महाराज बोल्या जे भक्ति ने विषे दैवत घणु छे अने ज्ञान वैराग्य मां दैवत तो छे पण भक्ति जेटलो नथी अने भक्ति तो अति दुर्लभ छे ते भक्ति वाळाना लक्षण आवा होय छे जे जारे जीवोना कल्याण ने अर्थे भगवान मनुष्य जेवी मूर्ति धरीने पृथ्वी ने विषे विचरे छे त्यारे भगवानना केटलाक चरित्र तो दिव्य होया ने केटलाक चरित्र तो माइक जेवा होया ते जारे भगवाने कृष्णावतार धार्यो त्यारे देवकी वसुदेव ने चतुर्भुज दर्शन दीधो तथा गोवर्धन तोड़ो तथा काली नाग ने काढ़ी ने यमुना जी नु जल निर्विश करो तथा ब्रह्मा नो मोह निवारण करो तथा अक्रूर जी ने यमुना ना जल ने विषे दर्शन दीदो तथा मल हस्ती कंसादिक दुष्ट ने मारी ने सर्व यादव नो कष्ट निवारण करो तेमज रामावतार ने विषे धनुष्य भांग्यो तथा रावणादिक दुष्ट ने मारी ने सर्वदेवतानु कष्ट निवारण करो इत्यादिक जे पराक्रम ते भगवान ना दिव्य चरित्र कहवाया अने सीता हरण थयो तेरे रघुनाथ जी रोता रोता घेला जेवा थई गया तथा कृष्णावतार मां
કાળિયવનની આગળ ભાગ્યા તથા જરાસંગની આગળ હાર્યા ને પોતાની રાજધાની જે મથુરા તેને તજીને સમુદ્રના બેટમાં જઈ વસ્યા ઇત્યાદિ જે ભગવાનના ચરિત્ર તે પ્રાકૃત જેવા જણાય છે માટે દિવ્ય ચરિત્ર હોય તેમાં તો પાપી હોય તેને પણ દિવ્યપણો જણાય પણ જ્યારે ભગવાન પ્રાકૃત ચરિત્ર કરે ને તેને વિશે પણ જેને દિવ્યપણો જણાય ત્યારે તે પરમેશ્વરનો ભક્ત સાચો અને ભગવાને ગીતામાં કહ્યું છે જે જન્મ કર્મ ચ મે દિવ્યમેવમ યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. એ શ્લોકનો એમ અર્થ છે જે હે અર્જુન, મારા જન્મ ને કર્મ તે દિવ્ય છે, તેને જે દિવ્ય જાણે તે દેહને મૂકીને ફરી જન્મને નથી પામતો, મને જ પામે છે. માટે જે ભગવાન દિવ્ય ચરિત્ર કરે તે તો ભક્ત ને અભક્ત બેને દિવ્ય જણાય, પણ જ્યારે ભગવાન મનુષ્યના જેવા પ્રાકૃત ચરિત્ર કરે તો પણ તેને વિશે જેને દિવ્યપણું જ જણાય. પણ કોઈ રીતે ભગવાનના તે ચરિત્રમાં અભાવ આવે નહીં એવી જેની બુદ્ધિ હોય તેને પરમેશ્વરની ભક્તિ કહેવાય, અને એવી ભક્તિ કરે તે જ ભક્ત કહેવાય. અને એ શ્લોકમાં કયું જે ફળ તે આવા ભક્તને જ થાય છે. અને જેમ ગોપીઓ ભગવાનના ભક્ત હતા તે કોઈ રીતે ભગવાનનો અવગુણ લીધો જ નહીં, અને રાજા પરીક્ષિતે તો ગોપીઓની વાત સાંભળી એટલામાં જ ભગવાનનો અવગુણ લીધો. પછી શુકજીએ ભગવાનનો સમર્થપણો દેખાડીને તે અવગુણને ખોટો કરી નાખ્યો. માટે જે જે ભગવાન ચરિત્ર કરે તે સર્વેને ગોપીઓની પેઠે દિવ્ય જાણે, પણ કોઈ રીતે પ્રાકૃત જાણીને અભાવ તો આવે જ નહીં એવી જે ભક્તિ તે તો મહાદુર્લભ છે. અને એક બે જન્મને સુકૃતે કરીને એવી ભક્તિ ન આવે એ તો અનેક જન્મના જ્યારે શુભ સંસ્કાર ભેળા થાય છે ત્યારે તેને ગોપીઓના સરખી ભક્તિ ઉદય થાય છે. અને એવી ભક્તિ છે તે જ પરમ પદ છે. માટે આવી રીતની જે ભક્તિ તે જ્ઞાન વૈરાગ થકી અધિક છે. અને જેના હૃદયને વિશે આવી રીતની ભક્તિ હોય તેને ભગવાનને વિશે પ્રીતિમાં શું બાકી છે, કાંઈ બાકી નથી. શ્રી મહારાજે વૈરાગ્યનો અને જ્ઞાનનો સમજાવ્યો, હવે ભક્તિની રીત સમજાવીશ.
આ બ્રહ્માંડમાં જે દ્રષ્ટાંત આપશે એ જ કામનું છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે સમુદ્રનું મંથન કર્યું. હવે કેવી રીતે કર્યું, કેમ કર્યું, શું શું અંદરથી નીકળ્યું એ બધું લખાણોમાં લખાયેલું છે. મંથન કર્યું, સમુદ્રનું મંથન, એમાંથી લક્ષ્મીજી નીકળ્યા. પછી લક્ષ્મીજીને કોઈ પુરુષને વરવું હતું, હાથમાં એને માળા લીધી અને પછી બધે ફરે છે, યોગ્ય લાગે તેને ઉપર અને એની જોડે જાઉં. એને વરમાળા તો લીધી પણ એક વિચાર કર્યો. શું એમણે વિચાર કર્યો કે વરવા યોગ્ય હોય તેને વરું, મારે યોગ્ય વર હોય એને વરું, ગમે તેને નહીં. પછી એને તપાસીને આ બ્રહ્માંડ જોયું. હવે કોઈ રૂપાળું તારે મય ગુણ ન મળે, તારા મય ગુણ હોય ત્યારે કદરૂપું, એને જોયું. અને ઘણાકને જોયા ત્યારે એની વાત પૂછેલી ત્યારે એને સારા કર્મ નહીં કરેલા, એને જોયા. પછી દેવતા માત્ર જોયા, એને સેનાથી જોયા, ક્યાં ઉપર ગયા, દેવતા માત્ર જોયા, ફરી દૈત્ય માત્ર જોયા. દૈત્ય એટલે પરમેશ્વરને માનનારા નહીં અને સારું જીવનારા, એ પણ એને જોયા. પણ એકે સારા કર્મ વાળાને કલંક, એને માથે કંઈક નહીં કલંક. કલંક એટલે કંઈક નહીં, કંઈક એવું હલકું કામ કરેલું. બોલવણી બહુ છે, ગલીઓ બહુ છે, આમાં અડીકડીની વાવ જેવું છે, બેઠા પછી નીકળાય નહીં. એટલે ગમે તેની માણાની, બાવાની, બાવીની, પેલાની, પેલાની, જાત જાતની જે એની માને છે એમાં કઈ છે નહીં. એ સીધો જ ચોચો, જેમ આપણે બીડીઓમાં સીધો જ ચોચો, કોઈને પૂછ્યું જ નહીં. નિષ્કુળાન સ્વામી કહે છે એવી ભક્તિ કરે છે આ જગતમાં કે જેમ આપણે ચાલીએ ત્યારે ક્યાંય પાણીએ મળે નહીં, કોઈ ગામ આવે નહીં, એવા માર્ગે ચાલે છે જેમાં કાંઈ વળે નહીં એમાં ચાલે છે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ ભગવાનને ભક્તિ શબ્દ બહુ વાપર્યો છે, એટલે એક વિશાળ ગ્રંથ કર્યો છે. જે શ્રીજી મહારાજે ભક્તિની સમજ આપી એ બધી એમણે લખી, કેટલી લખી છે, એક મોટો ગ્રંથ કર્યો છે. જો એને પૂરેપૂરું વાંચે તો સ્વામિનારાયણને છોડવાનું મન થાય નહીં, એને એ સમજાવે. નંદ સંતોએ બહુ સમજાયું કે આ તમે આ શું કરો છો, રહેવા દો. મંત્ર, જંત્ર, દોરા, ધાગા, વેમ એ બધામાંથી સંતોએ મુકાવ્યા અને પરમેશ્વરમાં ચોંટાડ્યા. એની ભક્તિ કરી ત્યારે એને બધાને સંતોષ મળ્યો. જ્યાં અધર્મ હતો ત્યાં પરમેશ્વર આવ્યા અને એની ભક્તિ કરી ત્યાં ધર્મસ્થાનો થયા. એટલે લક્ષ્મીજીની જે વાત છે ભગવાને કેમ કીધી, એને પૂરો તપાસ કર્યો. આ મોટા ભાગના એમનેમ જ કોક સામાન જેવું કહે કે આ મહારાજ પ્રતાપી બહુ છે તો એનું તમે દર્શન કરો ને એના આકારને પૂછો તો એ લઈ આવે, એની બુદ્ધિમાં નહીં, એની બુદ્ધિમાં કંઈ પણ નહીં, એને બુદ્ધિપૂર્વક કરેલું નહીં, એ વાત લક્ષ્મીજીથી સમજાય. લક્ષ્મીજી બધેને જોયા, કલંકવાળા દીઠા, બધાની પૂછપરછ કરી. અત્યારે એક આ લગ્ન ઉતાવળથી કરે છે, પાછળથી બધું કે આવું નહોતું જાણ્યું ને આવું થશે, બધા ઉતાવળ જ, પચા તોલા હોનું કીધું એટલે લઈ લ્યો. પછી બધી અથડામણ, અહીં લક્ષ્મીજીની અથડામણ નહીં થાય ભક્તિ, બરાબર ઠેકાણે બેસે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે લક્ષ્મીજીની જે વાત કરી અને લક્ષ્મીજીએ સર્વે ગુણે સંપન્ન અને સર્વે દોષથી રહિત એવા નારાયણને જોયા, એને વરમાળા પહેરાવી અને એના દાસ થઈને એનો આશ્રય કરીને રહ્યા. એટલે આપણે નંદ સંતોએ સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ કરવા સમજાવ્યા બહુ, અને એ અક્ષરધામમાંથી આવેલ એને સમજાવ્યા તારે આને કરીને, તર હાવ જાત જાતની.
જેમને ભક્તિ કરવી છે એને લક્ષ્મીજીનો દ્રષ્ટાંત બહુ જ કામ છે. એને બધું જોયું, નિષ્કુળાનંદ સ્વામી કે જોયા વગરના જ ગમે ત્યાં ચોટ્યા છે. એટલે ભક્તિની લાઈનમાં લક્ષ્મીજીને જે બતાવ્યા એ તો દ્રષ્ટાંત આપ્યું છે. ભગવાન સ્વામિનારાયણ જે છે એ ત્યાં પુરુષોત્તમ તૈયાર જ છે. વૈષ્ણવાનંદ સ્વામીએ કહ્યું છે કે આ અક્ષરધામમાંથી જાન આવી જેને વરવું હોય તો તૈયાર થાવ, વરાવી જશે. જે વરને ખોળવાનાથી જવાના એની જાન આવી ગઈ છે. એ જાન પહેલી ક્યાં ઉતરી પછી ક્યાં ફરી, એ જાન ક્યાં છે? તો કે તમે તૈયાર રહેજો, જેમ આપણે વર આવે એટલે કન્યા તૈયાર રહે. જાન આવી જાય એટલે કન્યા તૈયાર થઈને બેસાડી દીધી હોય એમ. આ પુરુષોત્તમ નારાયણ આવ્યા છે આનંદ કોટી મુક્તો લઈને. જાન એ પુરુષોત્તમ છે જોડે, જેને વરવું હોય તે તૈયાર રહેજો. ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વરૂપની ભક્તિ કરાવવા માટે અનંત કોટી મુક્તો લાવ્યા અને એને પુરુષોત્તમ ઓળખાવ્યા. એ તો લક્ષ્મીજી બુદ્ધિવાળા હતા, તેથી તપાસતા તપાસતા ગયા. એટલી બુદ્ધિ કોની પણ હોય. એટલે ભક્તિમાં કોઈ પણ જાતનું દૈવત નથી, હામે વસ્તુ જ કઈ નથી. ભગવાન સ્વામિનારાયણે એમનું દ્રષ્ટાંત દીધું લક્ષ્મીજીનું. લક્ષ્મીજીને તો બધું ફરીને ખોળવું પડ્યું, આ તો તૈયાર જ છે. અહીંયા નંદ સંતોએ એટલું બધું આ ભગવાન બોલ્યાના પર ગાયું છે. રંડા પાણી બીક ટળી, વરી હું તો સ્વામિનારાયણ ને વરી. પ્રેમાનંદ સ્વામી કે જો ભજું અને માનું તો સ્વામિનારાયણ, નહીં તો કરોડ વર્ષ સુધી કુંવારી રહેશ પણ બીજા કોઈને નહીં. ત્યારે હજારો સ્ત્રીઓ પુરુષોત્તમ નારાયણને ભજેલ છે, હજારો પુરુષોએ પુરુષોત્તમને ભજેલ છે. પણ એ અહીંયા પૃથ્વી પર આવીને એક વાત સમજાવી કે તમે જોઈન કરજો. ત્યારે માણસને જે ફર ફર કરવું પણ કોઈ ભક્તિ ફળતી નથી, એ મૂળમાં જ એ વાંધા વાળું છે. અત્યારે પેલા ખેલ આવતા ત્યારે કે ભાઈ બોલો રામની આરતી કોને કરવી, 1,500 હું આપું છું આરતી ઉતારું. આ રામ છે કે રામ નીકળી ગયેલા છે? બોલો હનુમાનજીને તેલ કોને ચડાવવું છે, આ હનુમાનજી છે કે પરવારી ગયેલા છે? એ ગામમાં ભવાયેલો ખેલ પડેલો, એક એની મા હરિભગત હશે, છોકરો હશે, તે બોલો કાલ રામને કોને જમાડવા છે, આ કીધું કે હું જમાડીશ. એની માન કે ઘર બહાર નીકળી, આ રામ છે? એમ ખોટું છે, એટલે ફળતું નથી. અત્યારે સ્ત્રી હોય પુરુષ હોય અને સ્ત્રીના કપડાં પહેરે એ તો રાતે ઘડી તમે ખેલ જુઓ તો એની જોડે કોઈ સંસાર ન ચાલે, સવારે જ પાછું ધકેલે. એક માણસે એવું થયેલું, તે રાત્રે કયા પુરુષના લુગડા બહેને પહેરાવ્યા અને રૂપિયા 4,000 લઈ ગયા. સવારે જોયું ત્યાં તો પુરુષ બહુ ભટકાયા. ભક્તિમાં ખેલ જાય છે, હા વલકી હાવ કઈ માય નહીં ને, પણ આને જાણે તો. એટલે લક્ષ્મીજીનું દ્રષ્ટાંત એટલા માટે સજી મારા લાવ્યા, એને તપાસ કર્યા, બધાને જોયા, તારે આ બ્રહ્માંડમાં માણસ છે, તમે જ્યાં ચોટો એ અન્ય રહો, અહીંથી બહાર કોઈ નીકળે નહીં. આ બ્રહ્માંડના ગમે તેને ભજો, એ જાઓ નહીં. દેવતાઓના હાથમાં વિષય નહીં, કશો એ ભજન કરે. બહાર નીકળે નહીં આ બ્રહ્માંડમાંથી કોઈ, એને જોયું બધું. એટલે આ બ્રહ્માંડ જોયું, દેવતાઓ જોયા, તેને માથે કલંક છે જ બધાને માથે. સૂર્યને માથે છે, ચંદ્રને માથે છે, બ્રહ્માને માથે છે, કોઈ દેવતાઓ કલંક વગરના બાકી નથી. એ આપણા ધર્મશાસ્ત્રોમાં લખાય, એને જોયેલા, પૂછેલું બધા. એ કમથું આ સંસારમાં પૂછે છોકરાને છોકરીનું, આ કેવો છે, ભણ્યો છે કેટલું, બીજું રામકૃષ્ણાય નમઃ, 80 વર્ષ નથી ચાલતું ને, એમાં ખોટી ભક્તિ કરે છે, આગળ ચાલતી જ નથી.
એ વાંધાવાળું છે એ ભગવાન સ્વામિનારાયણે લક્ષ્મીની વાત સમજાવીને છેડા પર એમની વાત કીધી. એ એકલિટી છે, એ પોતે શું કે છે, લક્ષ્મીજીની પેઠે કલ્યાણકારી ગુણ તમારે જાણવા કોનામાં છે. આ ગુણ કલ્યાણ કરનારા ગુણ કોને ભાવે છે? ભગવાન સ્વામિનારાયણનો માં જે ગુણ છે એનું વર્ણન કરતા કરતા હજારો પદો નંદ સંતોએ કે એક ક્રિયાના એમાં ગુણ, જમવાનું તો ગુણ, બેહવાનું તો ગુણ, ધોતિયું પહેરવાનો તો ગુણ, ઘોડે બેસવાનો તો ગુણ, મળવાનું, એના તો ગુણ એટલા બધા લખ્યા છે કે પાર વગરના લખ્યા છે. એની ગુણ વગરની કોઈ ક્રિયા નહીં. અને એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છે. જેમ લક્ષ્મીજી નારાયણને વર્યા એમાં પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી પર આવ્યા છે, એમાં નર્દમ ગુણ બન્યા છે. મુક્તાનંદ સ્વામીજી બન્યા, હજારો પરમહંસો બન્યા, સંતોરી ગુણિયલ બન્યા, એક ગુણ આવ્યા સ્વામિનારાયણ. જેટલું કંઈ આપણને શ્રેષ્ઠમાં સારામાં સારું આવડે એ સ્વામિનારાયણ ભગવાનના પ્રતાપે આવડે, નહીતર આ જીવને કંઈ ન આવડે. એમાં ગુણ છે ભગવાન સ્વામિનારાયણના જે કલ્યાણકારી ગુણ એને જાણવા પડે. સ્વામિનારાયણમાં શું શું શક્તિ છે, શું શું ગુણ છે, એ શું છે એ જાણ્યા પછી જ, એ જાણતા નથી એટલે એને ભસતા નથી. અને જાણે છે એ શિરને સાંટે લખ્યું છે. બધા શું જાણ્યું છે કે આ જ અક્ષરધામમાં લઈ જાય, આ જ અહીંયા સુખી કરે, આ સર્વશક્તિ યુક્ત છે, એના તો હજારો ગુણ છે. બધી વાત જે ગુણ તમારે લેવો હોય એ સુધી મનમાં તૈયાર છે. હાથ જોડવાનું પણ એને શીખવાડ્યું, એમાં ગુણ. ચોર હોય તેને કે આવો આવો તમે હે બુદ્ધિશાળી, અને આપણે ચોરટી એટલે ઉલટું રાતે નફડું મારી જાય. સ્વામિનારાયણ ભગવાનના તમે શાસ્ત્ર વાંચો એટલે નરાયના ગુણ જ આવે, એ આવા છે આવા છે આવા ગુણિયલ છે. નરા કલ્યાણ કરવાના ગુણ તમારો, તમને આ બધા જે બન્યા શ્રેષ્ઠ બન્યા એ શેને કારણે બન્યા? ભગવાન સ્વામિનારાયણના કારણે બન્યા. ભગવાન સ્વામિનારાયણમાં કલ્યાણ કરવાની સંપૂર્ણ શક્તિ છે. એટલે જેમ લક્ષ્મીજી બધું જોયા પછી ભગવાનને વર્યા, એમાં બ્રહ્માંડમાં કોઈની પાસે કલ્યાણ કરવાની શક્તિ નહીં, ગુણ નહીં. અને માણસ માણસમાં જોડાણું છે એ ભક્તિમાં કઈ છે. આ બધું જ હતું પણ કલ્યાણ માટે ભગવાન પોતે આવ્યા. નહીં તો બધું જે તમે જુઓ છો એ બધું હતું પહેલા. નહોતું શું? પુરુષોત્તમ નહોતા, એ પધાર્યા અને એમણે બધામાં ગુણ ઉતાર્યા. ભગવાન સ્વામિનારાયણે લક્ષ્મીજીનું દ્રષ્ટાંત આપ્યું, એટલા માટે આપ્યું કે જેમ લક્ષ્મીજીએ જોઈને પુરુષોત્તમને વર્યા એના દ્રઢ આશ્રિત થયા અને દ્રઢ ભક્તિ કરી, એમ તમારે જોઈને વિચાર કરીને આ પુરુષોત્તમ નારાયણ છે, સર્વગુણે સંપન્ન છે, કલ્યાણકારી છે, એમાં કોઈ કલંક નથી. બીજા ઉપર તો કોઈ અવતાર ઉપર કલંકનો શબ્દ કોકે વાપર્યો છે પણ સજી મારા પર એક શબ્દ નહીં, કલંક નહીં કોઈ. સર્વગુણે સંપન્ન છે એટલા એમના ગુણોનું વર્ણન સંતોએ મૂર્તિમાન જોઈને કરેલું છે. અને લક્ષ્મીજીને તો શોધવા જવું પડ્યું તપાસ કરવા, જ્યારે અહીં તો પુરુષોત્તમ પધાર્યા અને અનંત કોટી મુક્તો આમાં ચોંટાડ્યા, ઉલટા લાવીને આમાં ચોંટાડ્યા, જે અવળા જતા તેને. એ વાત ભગવાને ભક્તિ સંબંધી સમજાવી, એ ઘણી જ ઉત્તમ છે. એ વાત સાંભળીને મુક્તાનંદ સ્વામી બહુ જ બુદ્ધિશાળી છે. એ મુક્તાનંદ સ્વામી ભગવાનને પ્રણામ કરીને પ્રાર્થના કરીને પૂછે છે કે આપે જે વાત કરી, વૈરાગ્યની કરી, જ્ઞાનની કરી, ભક્તિની કરી, એમાં કોનામાં વધારે દૈવત છે સમજાણું નહીં. વૈરાગમાં વધારે દૈવત, રાગ મૂકે તમારામાં જોડાય એમાં વધારે દૈવત આવે છે, કે
આ તમને આવા જાણે અને તમારામાં જોડાય એમાં વધારે દૈવત છે કે ભક્તિમાં છે એ મને સમજણ ના પડી. ભગવાન સ્વામિનારાયણ કહે છે ભક્તિમાં દૈવત બહુ છે પણ એ ઠેઠ સુધી ટકાવવી બહુ અઘરી છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે જેને ભક્તિવાળાના લક્ષણ, જે ભક્તિવાળા હોય એને આ લક્ષણ જાણી રાખવા પડે અને ભક્તિવાળા હોય એને આવા લક્ષણ હોય એ કેવા હોય. શરીર મારા શા માટે પધાર્યા તો કે જીવોના કલ્યાણ કરવા માટે. જીવનું તો કોક જોઈન્ટ થાય તરત જ રૂડું કરી દે, જોઈન્ટ થવો જોઈએ બરાબર. આ તો પેલું મિક્સણિયું કરે છે, પુષ્કળ વ્યવહાર કરે અને જરાક સ્વામિનારાયણમાં જોડાય એટલે પેલું એને સમજણ પડતી નથી. થોડું ખાય સારું, પછી લેપાળાનો રેસ્ટ લે એટલે એ પેટમાં કશું હકન નથી. એમ પેલો પોણા હોળાને વ્યવહાર કરે અને એક આની ભગવાન એટલે પેલું એને એ ગુણ બતાવતો નથી. ભગવાન સ્વામિનારાયણ જીવના કલ્યાણ, તમારે જેટલું રૂડું કરવું હોય જેવું થવું હોય એવું અહીં થઈ શકો, પણ એ અમે પરમેશ્વર જોઈ હવે મનુષ્ય જેવી મૂર્તિ ધારણ કરી તેની મેળ પડે નહીં કોઈ રીતે. હવે એ વિચરણ કર્યું એટલે શ્રીજીમાના જે શ્રીજી મહારાજ છે એ આગલા અવતારના જે દ્રષ્ટાંત આપશે એના સ્વરૂપમાં બેસાડવા માટે આપશે. એ વસ્તુ તો પૂરી થઈ ગઈ છે. એ શ્રી કૃષ્ણજીનું દ્રષ્ટાંત આપશે, એ રામચંદ્રજી ભગવાનનું દ્રષ્ટાંત આપશે. શું કરવા આપશે એ મનુષ્ય શરીર ધારણ કરે એટલે આવું હોય જ. હવે ભગવાન સ્વામિનારાયણ જે છે એણે જન્મ સમયે માતાજીને પુરુષોત્તમ પણ જણાવ્યું, પાંચ છ છ દિવસના તને કૃત્યાઓનો કાળ ભૈરવોનો નાશ કર્યો છે એ એનું ચરિત્ર છે. અને વનમાં પાછા પધાર્યા છે ત્યારે એક રસ્તો પૂછે છે હિમાલયને કે મારે ઉત્તરમાં જવું છે ક્યાંથી જવાશે, એ મનુષ્ય ચરિત્ર છે. પછી એને વનમાં પાણી પીવાનું ઠેકાણું પડતું નથી, ખાવાનું પડતું નથી, પૃથ્વી પર પડી જાય છે એ પણ એનું છે. અને કરોડો માણસોને કહ્યું કે મારા પ્રતાપથી તમે અનવસે સુખી રહો એ જ છે, પણ વસ્તુ બદલતી નથી એ એમાં વાંધો છે. અત્યારે શ્રીજીમાના શાસ્ત્રો વાંચે તો ભાગ્યે જ કોઈ ભગત રહે, જો એની મેં તે વાંચે તો પેલું એવું ચરિત્ર આવે એટલે આ પરમેશ્વર હોય તો આમ કેમ કરે. પોણા ભાગના ને આ સંશય છે, એ પુષ્કળ સંશય, કારણ કે એના ચરિત્રો આવે એટલે. દભણનો યજ્ઞ કર્યો એમાં 40,000 મણ લોટ કર્યો અને હજારો લોકોને દર્શન દીધું એ એનું પુરુષોત્તમ પણ. અને ક્યાંક ક્યાંક પોતે એકલા માગવા જાય એ એનું ચરિત્ર. શું માટે કર્યું એમાં કોઈ જાણી શકે નહીં. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને જે મનુષ્ય દેહમાં જે ચરિત્રો કર્યા એમાં માય કેટલા માણસ જેવા કર્યા અને કેટલાક પરમેશ્વર જેવા કર્યા. એ ભગવાન કહે છે ગોવર્ધન ઊંચો કર્યો, હવે એ કોઈનું કામ છે, એનું પરમેશ્વર પણ જે ઘણા કામ કરે. આ બ્રહ્માંડમાં રાવણ છે તે બધાએ દેવતાઓને છત્રી ગાતા, કોઈનાથી કબજે આવે એમ નહોતો, એને બધાને ત્યાં હાજર રાખતો દેવતાઓને. હોવું શું કરે, જેને આખી લંકા સોનાની બનાવી એ કેટલી શક્તિ છે. હવે આપણે 3 તોલા ભેગું કર્યું હોય તો બહુ તે પણ આખી લંકા એને સોના નહીં બનાવી, હજુ સુધી બનવાની કોઈ નથી આ બ્રહ્માંડમાં. એ કેટલું એને કર્યું છે, સોનાની લંકા એને ગઢ સોનાનો, એની પાસે હું નહીં હોય. રામચંદ્રજી ભગવાનને કહ્યું વિભીષણે કે ભગવાન લંકામાં પધારો કરના, ત્યાં મારે છે આવું. પછી વિભીષણે બહુ કહ્યું, એને રામે ના પાડી તો કે પણ તો લક્ષ્મણને મોકલો. લક્ષ્મણને કહ્યું હા જોજે એ જૈન તારી બુદ્ધિ ફરે નહીં, હવે કેટલું હશે બોલો. એમને સમજણ આપી, હવે સોનાનું આખી લંકા, સોનાનું નગર, સોનાના મકાનો,
સોનાનું બધું. હવે આપણે એક શેર હોનું હોય તો ત્રણ વેત ઊંચો હાલે, આ કેટલો ઊંચો હાલતો. કોઈક પ્રધાનને ગાડી હોય એક ટન હોનાની, તોય ઊંચાની ચાલે. હવે આના ટનનો ધડો જ નહીં. લક્ષ્મણજીને રામે બહુ સમજાયું, જોજો હો, મતી જોઈને ફરી જાય નહીં. હવે કેવું હશે ત્યાં? એ વિભીષણની સાથે ગયા લક્ષ્મણ અને એ બધું જોયું. હશે તો લક્ષ્મણ હોનાની ગાદી એટલી થશે, દિવાલો હોનાની દે. આને બેસાડ્યું અને હજારો લોકો ખમા ખમા કરે. આને જોઈને બુદ્ધિ પડી કે આ હા હા આ પેલા વનમાં રે લહાવ. હજારો લોકો પેલે રાવણનો જે બધું હતું આને જોઈન્ટ કર્યું, એ જોઈન્ટ કરીને બુદ્ધિ ફરી. અને નગારો વાગતું હતું ત્યાં, વાંદર બધા પોકેલા અને હનુમાનજી બધા પોકેલા બધા. રામની જય રામની જય એ આને સાંભળ્યું કે નગારો શાનો વાગે છે, કે રામની જય નું બંધ કરાવી દો. એને જોઈ કે મારી અત્યારે. પછી વિભીષણે કોઈ નીચે ઉતરો, એટલી બુદ્ધિ ફરી, એટલું એની પાતું. એ કોઈને ગાંઠતા નહોતા રાવણ. એને રામે પૂરો ઠેકાણે પાડી દીધો અને પછી દેવો બધા છૂટ્યા એના લંકામાંથી. નથી એને ત્યાં બેડી રાખીને પવનને હાવને વાયુદેવને કહી બેસે, હું કહો એટલે પવન છોડવાનો. ઇન્દ્રને હાવ બેહાડી મેલે, હું કહું એટલો જ વરસાદ પાડવાનો, હું કહું ત્યાં જ. બધા એને લંકામાં બેહી રહેવું પડતું. કેટલું એને એને એના સંકલ્પ તો જુઓ. હવે શેની શેડી બાંધીને સ્વર્ગમાં જવું, એ તો રહી ગયું બાંધતો બાંધતો. એટલે ભૂકા જ કાઢી નાખે ત્યાં જઈને બધાના, બધા નીચે લાવત જાલી જાલીને. એના દિવ્ય ચરિત્રો છે. દિવ્ય એટલે પરમેશ્વરના ચરિત્ર, એ બીજા કોઈનાથી બનેલું નહીં. ધનુષ ભાંગી નાખ્યું એને, જે આ ધનુષ ભાંગે એને જ આ સીતા આપતી. કોઈનાથી તૂટતું, બધા આંચકા મારી બધા થાકેલા છે, પણ તૂટે તારે સીતા મળે ને. એ રામે ધડાક દઈને તોડી નાખ્યું. પણ એ એના પરમેશ્વરના પરાક્રમ. સજીમાને શું સમજાવવું છે? એના જે ચરિત્રો છે કેટલા છે કે આપણા દસેક જન્મ જાય ત્યારે વાંચી, એટલા એના ચરિત્રો છે, એટલા લખાણા છે, જાત જાતના છે. ભગવાન સ્વામિનારાયણે એ વાત કરી અને શ્રી કૃષ્ણજીના મનુષ્ય ચરિત્ર એ કાળયવન પાસે ભાગ્યા. એની મથુરા જે રાજધાની હતી છોડી અને દ્વારકા ગયા અને ત્યાં બેટમાં વસાન ત્યાં રહ્યા. એના મનુષ્ય ચરિત્રો છે. એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે, મેં કલ્યાણ માટે દેહ ધારણ કર્યો છે, એટલે મારા જે જન્મ છે કર્મ છે એને તમારે કાયમ સંભાળવા, એ સંભાળવાને કારણે જ હું તમારું કલ્યાણ કરું. એકે ચરિત્ર નંદ સંતોએ છોડ્યું નહીં, પોછ પોછ કર્યું. ભગવાન તમે વનમાં શું કર્યું, તમે ઘેર શું કર્યું, એ બધું પૂછી પૂછીને એક એક ચરિત્રનું લખાણ છે. અને જે જે ચરિત્ર કરે, પાણી પીવે તે પણ લખી લે, એ પીવે છે કેમ, એ કેવી રીતે પીવે છે, એ કેમ પીરસે છે, કેવું. કોઈ ચીજ આ બ્રહ્માંડમાં કોઈનામાં નહીં એટલે એટલે લખવી પડે રીતે જાણી અલૌકિક. એટલે ભગવાનના જન્મથી સજીમાનો જન્મ જ્યાં થયો ત્યાંથી દેહના અંશ સુધીના જે ચરિત્રો છે એ સ્વયં ભગવાને પોતે લખાવેલા છે. અને એ ચરિત્રને સાંભળે એટલે પરમેશ્વરને ભેગો થઈ જ ગયો છે. પણ એ વાત ક્યાં કે છે, એ ચરિત્રોમાં જે સંશય પડ્યો એ કોને પડ્યો? ગોપીઓને કેમ શ્રી મારે વાત લેવા? ગોપીઓને કશાયમાં સંશય નહીં.
પરમેશ્વર એ લુગડા ખેંચે, ગમે તે કરે, ઢોળી નાખે, ગમે તે ચરિત્ર કરે, તો એને આનંદ આનંદ એ રહે નહીં. એ ગોપીઓમાં ટક્યો એટલે ગોપીઓને લાગ્યા. એટલે આપણા નંદ સંતો વૃંદાવનમાં લાંબા ગયા નથી, કોઈ અહીં પુરુષોત્તમ છે, પણ ગોપીઓનો ભાવ એના શરીરમાં લાવીને વાત કરી એમને, એ ભાવ પેદા કર્યો એને એના કીર્તનોમાં કે ભગવાન તમે આ રાત્રે ક્યાં ગયા તા એકલા, આ તમારે ગાલે કાજળ ક્યાંથી ચોટ્યું, કોની જોડે તમે ગયા, આવા આવા શબ્દો એમને વાપરેલા છે. પણ એ હેતના વાપરેલા છે, ગોપીઓના લક્ષણો એમાં પોતે લાવીને કહેલું છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણના જે ચરિત્રો છે એ કોને, જે ભક્તિવાળો હોય એને કોઈ દાડો આના અવગુણ આવે જ નહીં. ત્યારે દાદા ખાચરને ત્યાં ભગવાન જે ટક્યા 25 વર્ષ, એનું કારણ આવો આજ. અને એની ભક્તિ જે ખીલી એનું કારણ પણ આમાં કાંઈ નહીં. અને એમણે ચરિત્રો કઈ જોયા છે, આને શું થાય છે, એ ઢોળી હોવ દે, લુગડા ફાડી નાખે, કઈ જાત જાતનું કરે, તો આને શું થાય છે આમાં. એના બધા ચરિત્રો છે ને દિવસમાં 40 વખત કપડાં બદલેલા છે જાત જાતના, અને કોપીન પહેરી છે એ એમણે જ પહેરી છે. એના જાત જાતના એ તમે જયારે આ ચરિત્રવાળા ગ્રંથો વાંચો ત્યારે જો તમારે ભગવાનની ભક્તિ કરવી હોય તો આ બધા ચરિત્રો ગાવા જોઈએ. જેમ સોની હોય, સોનાની તો કિંમત ખરી જ, પણ એના દુકાન હોય એની ધૂળ વાળીને ભેગી કરી એની એ કિંમત પેલા સોનાના કણ છે, અને આપણી જે ચોખ્ખી ધૂળ છે એની કિંમત નહીં કરે. એમ ભગવાન સ્વામિનારાયણના દિવ્ય ચરિત્રો પરમેશ્વરપણાના અને મનુષ્યપણાના એ બે કરનારા એક જ છે. એને કેટલીક વખત હાવ એકલા છે, કેટલી બધા આપણે વાંચીએ તો એમ વિચાર થાય કે આવું હાવ કર્યું, તો એ કરીને તો ગાવ શું આપણે. એક ભગત જોડે તેને કહ્યું કે મને ભૂખ લાગી, તારી પાસે કઈ છે, ત્યારે ભગત તો લોભ્યો, તે શું કે તમે જોડે છો મારે શું કામ લેવું પડે, કે આખી રાત બે ભીખા ભૂખા હોઈ રહ્યા. એમના ચરિત્રો છે એટલે આપણે ગાવા છે, ગાવું શું. કોઈના ચરિત્રોમાં કાંઈ નહીં એટલે આ માણને કોઈને સંભાળાય નહીં, એના ચરિત્રોમાં જ કાંઈ નહીં એટલે પછી એના ચરિત્રો જ પાર વગરના. ગુલાલ જયારે રંગે રમવાના હોય તો 100-100 ગાડા ગુલાલ ભેગો કરે, એના ચરિત્ર. ભગવાન ક્યાંક પધારે ને રસોઈને જોવે આમ કે આ માણા બહુ છે ને આ રસોઈ થોડી છે, તે ખુરશે ને એ ભગવાન તમે શું બોલ્યા, જો પેલો ભક્તિ વાળો જાણે છે. કોઈ દાડો ખૂટ્યું છે તમે હોવ ત્યાં, એ શબ્દ એને વપરાવ્યા છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણના જે છે ચરિત્રો જે છે એ મનુષ્ય જેવા કર્યા અને પરમેશ્વર પણ કર્યા એ બંનેને ગાય જાણે, ત્યારે એ ભગવાને સમજ આપી. ત્યારે આપણા નંદ સંતોએ શ્રી મહારાજશ્રીના કપડા પહેર્યા છે એના કીર્તનો બનાવ્યા, એની પ્રશંસા કરી. કેમ કરી, જે પુરુષોત્તમ નારાયણ અનંત કોટિ બ્રહ્માંડના પતિ છે એને બહુ જ વખત અહીંયા પરમેશ્વર પણ જણાવ્યું છે, એટલે આટલા ચરિત્રોમાંથી એને કંઈ થઈ શકે નહીં. એ કેમ કર્યું તો એ જ જાણે. ત્યારે રામચંદ્ર ભગવાને જે ઘેલા જેવા થઈ ગયા, ઘેલા એટલે ગાંડા જેવા થઈ ગયા, શા માટે થયા એ કોઈ તે દાડે કોઈ જાણ્યું નહીં. જો એ ગાંડા જેવા ન થાય તો રાવણ ને રાવણના માણસો લડવા આવે નહીં, એનું કરવું શું. એટલે પહેલા જાણ્યું કે આમાં કંઈ છે નહીં. એટલે રાવણ જ્યારે લડવા આવ્યો ત્યારે સરળ રામે લેવામાં ગયા, ત્યારે ખબર પડી કે મરી ગયા બધા. હજુ કે છે ને, હજુ એ વસ્તુ એટલા વર્ષોની લાંબો ગાળો છે તો એ પણ કંઈક બૈરું જતું રહ્યું હોય ને હાવ ગાંડા જેવું થઈ ગયો, શું કે હા થાળું રામ ગાંડિયું,
પણ રામ શા માટે ગાડા થયા, આ શા હાથે ગાડું થયું છે? એ ખબર નહી. એમ ભગવાનના ચરિત્રોમાં ગમે તેને સમજણ પડે. પાર્વતી જેવા બુદ્ધિશાળી સ્ત્રી જાતિ કહેવાય. અને રામનો જે બનાવ બન્યો સીતા લઈ, અને રામે મહાદેવજીને પાર્વતીને વાત કરી કે કઈ મારે ત્યાં જોવા જવું કે નહીં, તમારું કામ સમજણ ના પડે. એટલે એમ ભગવાન સ્વામિનારાયણના ચરિત્રોમાં કોઈને સમજણ ના પડે શું કરે. ગણિતમાં શરીરમાં રૂપ બદલે, બીજું થઈને ઉભું રહ્યું, એના ચરિત્રો જ પાર્વગણ છે કે જેનું વર્ણન કરતા કરતા નંદ સંતોએ લખ્યું, મેં તો 40,000 શ્લોકના, 80,000 શ્લોકના, 1,00,000 શ્લોકના એટલા ગ્રંથ આ લખતા એમને ક્યાંથી આવ્યું? એક પણ વિચારમાં આવ્યું નથી. એ અભાવ કોને આવ્યો હતો? કે પાંડવનો જે પુત્ર હતો પરિવાર, એ પરીક્ષિત રાજા જે હતો તેને અભાવ આવ્યો. શું કેમ અભાવ કેમ આવ્યો? તો કે ભગત નથી. અત્યારે જે સ્ત્રીને આ ઘરમાં રહેવું જ છે, ચોક્કસ કરે ગમે તે થાય, તેનો પતિ મારે વઢે કી જતને જ જવા, તમારે જે કરવું તે કરો. પણ મજૂર તમે લાવ્યા હો, એને એવું કઈ ચોક્કસ કરેલું હોય, તમે કહ્યું કેમ કામ કર્યું? આ હેડ્યા હું તારા પર છાપ માંડીશ, જોઈ હેડી ગયો. એ તો 52 ભૂંગળો પર ભૂંગળો વાગસ બીજે જશું, તેમાં શું છે? એમ ભગવાન સ્વામિનારાયણ કહે છે, એ ભક્ત નહોતો, એ ભક્તિની લાઈનનો નહોતો. એણે આ ગોપીઓની બધી વાત સાંભળી, એ સુખદેવજીએ કહી લીધું કે આવું આવું ગોપીઓએ કહેલું, એની વાત સાંભળી કે આવું કૃષ્ણે કર્યું, એ સ્ત્રીમાં ગયા, આટલું બધું ઊંડે ઉતર્યા, અમે એટલું બધું ઉતરતા ને સ્ત્રીઓમાં. એટલે એને શ્રી કૃષ્ણને છોડી દેશે, અભાવ આવે છે. કેમ આવ્યો? તો કે તો ભક્તિની લાઈનનો માણ નથી, એ કંઈ કરતો નથી. અત્યારે જગતમાં સ્વામિનારાયણ ભગવાનનો જે કોઈ વાંકો બોલે સમજે નહીં, એ ભક્તિની લાઈનના નથી, કોરા ધાકોર છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે, પરીક્ષિત રાજાને જે અવગુણ આવ્યો તે ભક્તિની લાઈનના નથી. ફક્ત એણે સુખદેવજીને કહ્યું કે મારા પિતા જે પાંડવો એ શું શું કરતા હતા, શ્રી કૃષ્ણજી શું શું કરતા હતા એ મને સંભળાવો. એ સંભળાવવા ગયા, એમાં માથાકૂટ પડી પાછી. પછી સુખદેવજીએ કહ્યું કે આને આ નકામું છે. પછી સમર્થપણું દેખાડી અને એમના એમાંથી મુકાયું અવગુણમાંથી. એમ સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રો આવે, એમાં પરમેશ્વરપણાના આવશે અને મનુષ્યના જેવા આવશે, બંને ભેગું રહેશે. કારણ કે મનુષ્ય થયા છે એટલે કર્યા વગર છટક્યો. એમણે આમ કહ્યું છે ને, એ મુક્તાનંદ મુનિ, મારા શરીરમાં કસર બહુ છે, જોવોજી તો કે તાવ બહુ છે, એ પણ એમાં બનેલું છે. એટલે જાત જાતના ચરિત્રો તમે વાંચો ત્યારે બે પરમેશ્વર ના આવે, એમાં તો પાપી ખુશ થાય, એ પણ ભગવાને કહ્યું છે. એ તો બધા, એ તો પાપી હોય તે હા હા ખરું, ભગવાન પણ કહ્યું પેલું જે આવે ત્યારે વાંધો છે, એના ચરિત્રો ક્યારેય મનુષ્ય ના આવે. ત્યારે મનુષ્યના ચરિત્રો અને પરમેશ્વર પણ બતાવે એના ચરિત્રો બંને એક જ આકારના છે, બે આકારના નથી. બહુ જ આવશે એટલે આપણા શાસ્ત્રો છે કે જે શાસ્ત્ર ભક્તિવાન હોય, પરમેશ્વરના આશ્રિત હોય, એના થકી શાસ્ત્ર સાંભળજો, બીજા થકી શાસ્ત્ર તમે સાંભળતા નહીં. એમ ભગવાન સ્વામિનારાયણે ગોપીઓની જે વાત કરી, મુક્તાનંદ સ્વામીને સમજાવી, અને મુક્તાનંદ સ્વામી શ્રીજીમાંના તમામ ચરિત્રો લખશે. અને મુક્તાનંદ સ્વામીને ભગવાને કહ્યું છે કે મારા જન્મથી માંડીને મારા દેશ સુધીના જે ચરિત્રો કરો એ તમે લખો,
હજુ એ લખાણો ઘણા માણસોએ ઓછા સાંભળેલા, ઓછા વાંચેલા, ધીમે ધીમે બહાર પડવાના છે. એટલે આના ચરિત્ર છે, જે મુક્તાનંદ મુનિ બ્રહ્માનંદ મુનિ ખસતા નથી એ ભગવાનની આપેલી સમજણનું કારણ છે. અને આ શાસ્ત્ર ગમે તેને અપાય એવા નથી, એને મનાય જ કરી શકે કે અમારા શાસ્ત્ર કોઈ ભગવાનનો ભગત હોય એને કહેજો આ ગમે તેને તમે આપતા નહીં, આટલા આટલા તમે આપતા નહીં, આપશો તમે દુઃખી થશો. ઘણા એવું માને છે કે શાસ્ત્રનો પ્રચાર કરીએ, હથિયારનો પ્રચાર થતો હશે, એટલે જેને લેવી હોય બંદૂક લ્યો જ મારી નાખે ગમે તેની, તો એના લાયસન્સ હોય છે, ખોટો ભડાકો કરી લઈ હવલી, એ માને સખત મનાય કરે છે. તમે આપના દુઃખી બહુ થશો, સાથે દુઃખી થશો, એ ભગવાનનું વાંકું બોલવાના જ છે, એટલે તમે આપતા નહીં. એને ગણી બતાવેલા છે આટલા આટલાને તો નહીં જ, એ જાણે છે આટલા જે છે એ નાસ્તિકો છે, એ ધર્મનો નાશ કરનારા છે, ધર્મનું ખંડન કરનારા છે, અને અવળી રીતે એને વર્તવું છે, એ પણ ભગવાને કહેલું છે. એટલે ભગવાનના ચરિત્રોને જન્મથી માંડીને દેનાન સુધીના જે જે ચરિત્રો છે એમાં ભગવાન સંબંધી ચરિત્રો આવશે અને એમાં મનુષ્ય સંબંધી આવશે, કારણ કે મનુષ્ય થયા છે તો એમાં આવવાનું જ છે. તો એમાં પરમેશ્વર પણ દેખાડ્યું, એ કોઈ મનુષ્યમાં હોય પણ નહીં, મનુષ્ય એટલે મનુષ્ય છે, એમાં કોઈ દાડો એ શરીરમાં કંઈ પણ કરી શકે નહીં. આમણે તો હજાર વખતે શરીર પલટાવ્યું, એનું શું કારણ છે? તો કહીએ તો પુરુષોત્તમ છે, એનું કારણ છે. કોઈ માણસ શરીરને ક્યાંય પણ પલટાવી શકે નહીં, કંઈ પણ થઈ શકે નહીં એનાથી. એ મનુષ્ય શરીરમાં એને લાખ વખત પરમેશ્વર પણ જણાવ્યું, એ પરમેશ્વરના હોવાને કારણે જણાવ્યું અને એમણે દેહ ધારણ કર્યું છે. એટલે ભગવાન સ્વામિનારાયણ કહે છે એમાં પરીક્ષિત રાજા જે ને અવગુણ આવ્યો એ મનુષ્ય ચરિત્રનો, પણ એ ભગતનો હતો. અને ગોપીઓને ગુણ આવ્યો એ ભગવાને ભગવાન જાણતી હતી, આટલા આટલા એને કામ કર્યા. જેમ જીવબાને શરીરમાં એટલો ગુણ કે આટલા આટલા કામ કર્યા, રક્ષણ કર્યું દરબારનું, યુદ્ધમાં શ્રીમાર પોતે ગયા, શત્રુનો નાશ કર્યો, અમારી પ્રતિષ્ઠા વધારી, અમારે ત્યાં લાખ લાખ માણસ ભેળા કર્યા, એને પૂરો ગુણ છે એટલે ત્યાં રહે છે. એ દહીં ઢોળે દૂધ ઢોળે કંઈ કરે ગમે તે પૈસા લાવ આપી દેવા છે, આપી નાખવા છે. એ જે જે કરે છે એને કંઈ થતું નથી, એ પરમેશ્વરના ભક્તિની લાઈનના છે અને ભક્તિ કરે છે એને કોઈ દાડો અવગુણ આવે જ નહીં. જે સ્ત્રીને પતિવ્રતા એક આ જ ઘરમાં રહેવું છે એને કોઈ દાડાનો પતિનો અવગુણ આવે જ નહીં, ગુણ જ ગાય જ્યાં હોય ત્યાં. એમ ભગવાન સ્વામિનારાયણે એ દ્રષ્ટાંત આપતા શ્રી કૃષ્ણ ભગવાનના મનુષ્ય ચરિત્રો અને પરમેશ્વરપણાના ચરિત્રો, શ્રી રામચંદ્ર ભગવાનના મનુષ્યપણાના ચરિત્રો, ભગવાનપણાના ચરિત્રો કહી અને પછી પરીક્ષિત રાજાને જે અવગુણ આવેલો છે એની વાત કરી અને ગોપીઓને કોઈ દાડો અવગુણ આવ્યો નહીં એની ભક્તિ આ દુનિયામાં સૌ વખાણે છે. એનું કારણ છે ખસીને. અત્યારે આપણે દાદા ખાચરની બહેનો હજારો સ્ત્રીઓને જે સંભાળે છે એનું કારણ છે ભગવાનમાંથી ક્યારે પણ ખસેલા નથી. જે જે ચરિત્રો કર્યા છે કે ભગવાન તમારે જે કરવો તે કરો, મને કઈને થવાનું, તમારે જેમ કરો, એને બધા ચરિત્રો કરી જોયા છે કે આટલામાં તો જાય જ, પણ એમાં એ ગયા નથી કોઈ. એટલે આપણે ભગવાન સ્વામિનારાયણના ચરિત્રો ગમે તે મૂળ ધર્મગ્રંથોના ચરિત્રો લખાયેલા છે એ વાંચીએ, ત્યારે એક જ ભાવ રાખો, દ્રષ્ટિ બુદ્ધિ ફેરવવાની નહીં, એ ભક્તિની લાઈન છે, એ લાઈન અતિ ઉત્તમ છે. અને જેમ ગોપીઓની ભક્તિ પ્રશંસાપાત્ર બની, એમ હજારો બાઈ ભાઈએ સ્વામિનારાયણની ભક્તિ કરી એ પ્રશંસાને પામ્યા
અને આ તેને યાદ કરે છે અને આ બ્રહ્માંડ રે ત્યાં સુધી એને સંભાળવાના છે. એનું કારણ એ પરમેશ્વરમાં દઢપણે ચોંટ્યા રહેલા છે. ભગવાન સ્વામિનારાયણે જે ઉત્તર કર્યો છે એ પુરુષોત્તમ હોવાને કારણે એ પુરુષ સમજાવી શકે, બીજા કોઈને આ લાઈનની ખબર નહીં અને આમાં કાંઈ કરી શકે નહીં. એટલું ભગવાને આ જ્ઞાન કર્યું છે. અને મારા સ્વરૂપનો કોઈ રીતે અભાવ ના આવે, એક તો એને ઘણા જન્મનો સંસ્કાર હોય ત્યારે આવી ભક્તિ ઊભી થાય. કઈ સામાન્ય વસ્તુ, એક બાપ હોય એક છોકરાને જરા કંઈ કે તતરી એને હેડું જાય છે, એ હલકામાં હલકા પાત્રો છે. ભાઈને સહેજ કંઈ કે તો હવારમાં વહેલી ઉઠીને જતરી, આ બધાય પાત્રો સામાન જેવા છે. એમ પરમેશ્વરનો જે અભાવ છે બહુ જ લોકોને છે. શા કારણે છે? તો કે એનો જે રીત છે આખી ભક્તિ કરવાની એ જાણતો નથી, અને ભક્તિ કરવા જાય તો એ નભવાની નથી, અને જે કરે છે એમાં કઈ છે. એટલે ભગવાન સ્વામિનારાયણે જે વાત કહી છે તે ઘણી અલૌકિક કહી છે. એવી રીતે ગઢડા મધ્ય પ્રકરણનો દસમો વચનામૃત પૂરો થયો. સહજાનંદ સ્વામી મહારાજ.